Hello everyone, I am Bhaumik Desai, the director of Synergy Institute, and I would like to announce that we have completed 1 year in Navsari and we are very happy કે અમે આને successfully complete કર્યું. જેવી રીતના last year મેં તમને લોકોને કીધેલું, અમુક promises કરેલા કે અમે લોકો એક ક્લાસની અંદર 10 સ્ટુડન્ટ્સ થી વધારે નહીં રાખીએ. We have maintained that promise and we are trying our best કે અમે એ promise ને fulfill કરતા જ રહીએ. Second thing, અમે એવું કીધેલું કે તમારા ચાઇલ્ડને અમે એક સિક્યોર એન્વાયરમેન્ટ આપશું. એના માટે સીસીટીવી થી લઈને બાયોમેટ્રિક અટેન્ડન્સ બધી જ વસ્તુ પ્રેઝન્ટ છે. જેવી રીતે તમે લોકોએ અમને આ લાસ્ટ યરની અંદર ટ્રસ્ટ અમારા ઉપર કર્યો છે, એ જ રીતે આવતા વર્ષમાં પણ કરતા રહેશો એવી અમારી આશા. થેન્ક યુ વેરી મચ.